હાય, કેમ છો બધા? હું છું ડોક્ટર ઉર્વશી બારભાયા, તમારી ફિઝિયોથેરાપિસ્ટ, અને મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તમે પ્લીઝ નીચે જાઓ, સબસ્ક્રાઇબનું બટન દબાવો અને બેલ આઇકન દબાવો તાકી તમે મારી ચેનલની કોઈ બી અપડેટ્સ મિસ નહીં કરશો. આજે હું તમને અમુક પ્રિકોશન્સ બતાડવાની છું હિપ આર્થ્રોપ્લાસ્ટિક અથવા હિપ રિપ્લેસમેન્ટ પછીની, જે આપણે 6 થી 12 વીક માટે ફોલો કરવાની હોય. કાં તો તમારા સર્જન જે કે ક્યારેક સર્જન 3 મહિનાથી બી વધારે કહી શકે છે, તો ત્યારે આ પ્રિકોશન્સ ફોલો કરવાની રહેશે. આ હું મેઇન જે અપ્રોચ છે, જે એને પોસ્ટેરિયર લેટરલ કાં તો પોસ્ટીરિયર અપ્રોચ યુઝ કરે સર્જન સર્જરી કરવા માટે, એના માટે કયા પ્રિકોશન્સ ફોલો કરવાના એ હું બતાડવાની છું આજે. જ્યારે તમે ઊભા હોય ત્યારે ધ્યાન રાખવાનું છે તમારું ની અને પગ આવી રીતે ફેસ ના થવું જોઈએ. તમે જ્યારે ઊભા રહો ત્યારે ધ્યાન રાખવાનું છે કે તમે ની અને એન્કલ્સના વચ્ચે થોડું ડિસ્ટન્સ રાખો અને આવી રીતે ઊંધું ના થવું જોઈએ. તમે સીધા આવી રીતે ઊભું રહેવાનું, કેમ કે તમે આમ ક્રોસ કરશો એટલે તમારું હિપ થોડું આવી રીતે રોટેટ થાય છે, જે બિલકુલ અવોઇડ કરવાનું છે આપણે 6 થી 12 વીક માટે. અને જે બીજું આપણે ધ્યાન રાખવાનું છે એટલે એ છે કે તમે બેન્ડ નહીં કરવાનું, આપણે કાં તો પછી આવી રીતે ક્રોસ નહીં કરવાનું, કાં તો તમે ઇનફેક્ટ જ્યારે બેઠા બી હો તો તમે એક પિલોનો ઉપયોગ કરી શકો છો બેસવામાં બી. કાં તો આવી રીતે પગને ક્રોસ નહીં કરવાના, કાં તો ઘૂંટણને બી આવી રીતે ક્રોસ નથી કરવાનું આપણે. અને એ બી ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે બેસ્યા હોય ત્યારે રિક્લાઇનર હોય એટલે તમે પાછળ આવી રીતે લીન થઈ શકો, કેમ કે તમે આવી રીતે બેસશો તો આપણું જે આ હિપ છે એ થોડું 90 ડિગ્રીથી વધુ થઈ જાય છે, જે આપણે બિલકુલ અવોઇડ કરવાનું છે. તો આપણે આ પોઝિશનમાં નથી બેસવાનું, થોડું રિક્લાઇન કરીને પાછળ બેસી શકો છો તમે. એટલે એ ધ્યાન રાખવાનું છે આપણે કે આપણે રિક્લાઇન કરીને બેસવાનું છે. અને જ્યારે તમે અગર શૂઝ કાં તો સોક્સ પહેરો ત્યારે બી સીધું નથી બેસવાનું, એટલે ટટ્ટાર બિલકુલ નથી બેસવાનું, અને આવી રીતે હિપને આવી રીતે ઉપર નથી કરવાનું. તો તમારે અગર શૂઝ અને સોક્સ પહેરવાના હોય તો એની આપણે અલગ પદ્ધતિ યુઝ કરવાની છે. એટલે તમે કોઈ બી અસિસ્ટિવ ડિવાઇસનો ઉપયોગ કરી શકો છો જેનાથી તમે શૂઝ અને સોક્સ પહેરી શકો છો, પણ આ મૂવમેન્ટ નથી કરવાની કાં તો આ મૂવમેન્ટ નથી કરવાની. એટલે આપણે નીના નીચે ઝૂકવાનું નથી અને આમ ક્રોસ તો બિલકુલ નથી કરવાનું. અને જ્યારે બી તમે બેઠા હોય ત્યારે પલાઠી વાળીને આવી રીતે તો બિલકુલ નથી બેસવાનું, કાં તો એન્કલને બી ક્રોસ નથી કરવાનું. અને એના સિવાય જ્યારે તમે બેસ્યા હોય ત્યારે સોફા પર કાં તો કોઈ કુશન પર બેઠા હોય તો એ ધ્યાનમાં રાખવાનું છે કે તમારું હિપ નીચે ના જવું જોઈએ, એટલે ની આવી રીતે હાયર લેવલ પર ના હોવું જોઈએ. ની હંમેશા હિપના નીચે હોવું જોઈએ. અને અગર તમે જ્યારે ગાડીમાં બેસવાનું થાય કાં તો તમે બેડની અંદર બેસવાનું થાય તો એની માટે ધ્યાન રાખવાનું છે. જેમ કે તમે આમ ઊભા છો અને તમારું રાઈટ સાઈડ અગર ઓપરેટેડ સાઈડ છે, જેમાં તમારું ઓપરેશન થયું છે, તો પહેલાં તમે બેસવાનું છે આપણે, અને પછી રિક્લાઇનર જે છે ગાડીનું એને પાછળ પુશ કરવાનું છે તાકી તમે આવી રીતે પાછળ બેસી જાઓ. અને પછી પગને આવી રીતે ક્રોસ કરવાનો છે, અને યાદ રાખવાનું છે કે આ પગને આપણે મિડલાઇન જે આપણું છે આ બોડીનું વચ્ચેનું એને ક્રોસ ના થવો જોઈએ, એટલે પછી આવી રીતે ક્રોસ કરીને લઈ આવવાનું છે. આ વસ્તુ એકદમ જ ધ્યાનમાં રાખવાની છે. અને ઇનફેક્ટ તમે જ્યારે સૂઈ જાઓ ત્યારે અગર તમને બ્લેન્કેટ લેવું હોય તો આવી રીતે ઝૂકીને બ્લેન્કેટ નથી લેવાનું. અને સૂતા વખતે બી અગર તમારો રાઈટ સાઈડ ઓપરેટેડ સાઈડ છે તો તમે લેફ્ટ બાજુ સૂવાનું છે, અને વચ્ચે આપણે પિલો રાખવાનું છે તાકી હંમેશા થોડો ડિસ્ટન્સ રહેશે બે હિપ્સના અને નીના વચ્ચે. એ ડેફિનેટલી ધ્યાનમાં રાખવાનું છે. અગર તમને આ વિડીયોને લઈને કોઈ ક્વેશ્ચન્સ હોય કાં તો આ પ્રિકોશન્સને લઈને કોઈ ક્વેશ્ચન્સ હોય તો તમે પ્લીઝ નીચે કોમેન્ટ સેક્શનમાં લખવાનું ના ભૂલતા. અને અગર તમને જોઈએ છે કે હું કોઈ કન્ડિશન પર ફ્યુચરમાં વિડીયો બનાવું તો એ બી તમે મારા કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને ભૂલતા નહીં, એક્સરસાઇઝ કરો અને મસ્ત રહો.